હેલો મિત્રો, આજે આપણે એક્ટિવિટી 2A નો અભ્યાસ કરીશું. એક્ટિવિટી 2A માં આપણને હોમમેડ હાઉસ ફ્લાય ઓર હની બી ટ્રેપ. હોમમેડ એટલે શું થાય ભાઈ? ઘરે બનાવેલું હાઉસ ફ્લાય ઓર હની બી એટલે કે માખી પકડવા માટેનું ટ્રેપ. ટ્રેપ એટલે કે જાર. આપણે એક્ટિવિટી 2A નો અભ્યાસ કરીએ. ચાલો. મોસ્કીટોઝ એન્ડ flies are nasty pests. એટલે કે મચ્છર અને માખીઓ એ ત્રાસદાયક જંતુઓ છે. They spread malaria, cholera and typhoid. તેઓ મલેરિયા, કોલેરા and typhoid ફેલાવે છે. We have a of flies and mosquitoes in monsoon and winter. કે આપણે ચોમાસામાં અને શિયાળામાં મચ્છર અને માખીના ટોળા હોય છે. અહીં મોન્સૂન એટલે ચોમાસું અને વિન્ટર એટલે શું થાય મિત્રો? શિયાળો. અને સ્વામ્સ એટલે કે ટોળા. એટલે કે શિયાળામાં અને ચોમાસામાં માખી અને મચ્છરના ટોળા હોય છે. We try to kill them. આપણે તેમને મારવાનો પ્રયત્ન કરીએ છીએ. But it is very difficult to catch a fly or a mosquito. પરંતુ માખી અથવા મચ્છરને પકડવું એ ખૂબ જ મુશ્કેલ છે. So we become the victims of their bites. તેથી આપણે તેમના કરડવાના ભોગ બનીએ છીએ. We apply any insecticides. આપણે ઘણા બધા જંતુનાશકનો ઉપયોગ કરીએ છીએ. But they are not much effective. પરંતુ તે એટલા બધા અસરકારક નથી. Here is an easy solution. અહીંયા એક સહેલું સોલ્યુશન છે, સહેલો ઉપાય છે. સોલ્યુશન એટલે કે ઉપાય. અને ઈઝી એટલે શું થાય મિત્રો? સહેલો. અને હિયર એટલે અહીંયા એક સહેલો ઉપાય છે. ચાલો આપણે જોઈએ. We can prepare a trap. આપણે એક ટ્રેપ બનાવી શકીએ. શું કરવા ભાઈ? To catch એટલે શું થાય? catch એટલે પકડવું. And kill એટલે મારવું. પકડવા અને મારવા. ભાઈ કોને? ફ્લાઇઝ એટલે માખી and mosquitoes અને મચ્છર. માખી અને મચ્છરને મારવા અને પકડવા માટે ટ્રેપ બનાવી શકીએ. It is a simple trap. એક સિમ્પલ ટ્રેપ છે. હવે આપણે આગળ જોઈએ મિત્રો. To make this trap એટલે કે આ ટ્રેપ બનાવવા માટે રિક્વાયર એટલે કે આપણે જરૂર પડશે ધ ફોલોવિંગ થિંગ્સ એટલે કે નીચે આપેલી વસ્તુઓની જરૂર પડશે. થિંગ્સ એટલે શું થાય મિત્રો? વસ્તુઓ. આપણે જોઈએ. ફર્સ્ટ નંબરમાં આપણને આપ્યું છે એન એમ્પટી પ્લાસ્ટિક બોટલ ઓફ વોટર એટલે કે પાણીની ખાલી થયેલ બોટલ પ્લાસ્ટિકની. એના પછી સેકન્ડ નંબરમાં છે અ પેર ઓફ સીઝર્સ એટલે કે કાતર. એના પછી આપણને આપ્યું છે સેલો ટેપ ઓર ગમ ટેપ એટલે કે સેલો ટેપ. ડિશ વોશિંગ લિક્વિડ એટલે કે વાસણ ધોવા માટેનું લિક્વિડ. એન્ડ વોટર અને પાણી. એના પછી લાસ્ટમાં આપણને આપ્યું છે ફૂડ આઇટમ્સ. ફૂડ આઇટમ્સ એટલે કે ખાવાની વસ્તુઓ. વેરી સ્મોલ પીસીસ ઓફ એપલ એટલે કે સફરજનના એકદમ નાના ટુકડાઓ. 5 grams ઓફ સુગર એટલે 5 ગ્રામ ખાંડ. a few drops ઓફ લેમન જ્યુસ અને લીંબુના થોડા ટીપા. આપણને આ ટ્રેપ બનાવવા માટે વસ્તુઓનું લિસ્ટ આપ્યું છે. એના પછી આપણે આગળ જોઈશું ફોલો ધ ઇન્સ્ટ્રક્શન્સ એટલે કે સૂચનાઓને અનુસરો. ફોલો એટલે શું થાય મિત્રો? અનુસરવું. ફર્સ્ટ નંબરની ઇન્સ્ટ્રક્શન આપણને આપી છે. એક પ્લાસ્ટિક બોટલ
એક બોટલ લો, કટ ઇટ ઇન્ટુ, તેને બે પીસીસમાં, બે ટુકડામાં કાપો, એઝ શોન ઇન ધ પિક્ચર, ચિત્રમાં બતાવે મુજબ. આપણને ચિત્રમાં બતાવ્યું છે તે પ્રમાણે આપણે બોટલને કાપવાની છે. એટલે બોટલને વચ્ચેથી કાપવાની નથી, થોડુંક ઉપરથી કાપવાની છે. બોટલને એના નેકમાંથી એટલે કે ગળાની નજીકથી કાપવાની છે આપણે થોડીક. ઓકે, તો આપણે સેકન્ડ નંબરની ઇન્સ્ટ્રક્શન જોઈએ. રિમૂવ ધ કેપ ફર્સ્ટ. એ શું થયું ભાઈ? પ્રથમ તો એનું ઢાંકણ દૂર કરો, ઢાંકણ ખોલી દો. ટર્ન ધ સ્મોલ પીસ અપસાઇડ ડાઉન. એટલે કે જે નાનો ટુકડો છે બોટલનો એને શું કરો? ની ઉપરની બાજુ છે એને શું ફેરવી દો? ડાઉન, નીચે કરી દો. અપસાઇડ ડાઉન એટલે જેની ઉપરની બાજુ હોય તેને આપણે ઊંધી કરી દેવાની. પછી શું કરવાનું? પુટ ધ નેક પાર્ટ ઇન્ટુ ધ બોટલ. પછી એનો નેક પાર્ટ છે ગળાનો ભાગ એ શામાં મૂકો ભાઈ? બોટલમાં મૂકો. આપણને ચિત્રમાં બતાવ્યું છે કે ઢાંકણ ખોલીને એનો ભાગ હોય તેને આપણે શું કરવાનું છે? નીચેની તરફ નમાવીને અંદર મૂકી દેવાનું છે. ઓકે, થર્ડ નંબરમાં છે એટેચ ધ ટુ પાર્ટ. કે જે બે ભાગ છે એમને જોડો. કોનાથી ભાઈ? વિથ ધ સ્ટેપલ, સ્ટેપલથી અથવા પીસ ઓફ ટેપ. તો આપણે જે સેલો ટેપ લીધી હતી એનાથી બંને ભાગને જોડો. અહીંયા જે બંનેનું કનેક્શન હોય આ બે બોટલનું શું કરવાના? તમારે જોઈન્ટ કરી દેવાના સ્ટેપલથી અથવા સેલો ટેપથી. અહીંયા જે હું રાઉન્ડ કરું છું યલો કલર, બસ ત્યાં તમારે એ બે બોટલના ભાગને જોઈન્ટ કરી દેવાના છે. ઓકે, એના પછી પુટ ઓર ડ્રોપ ધ ફૂડ એટ ધ બોટમ ઓફ ધ બોટલ. બોટલના તળિયે શું કરવું ભાઈ? ફૂડ આઇટમ એટલે કે જે આપણે ખાવાની વસ્તુઓ લીધી હતી તે નીચે મૂકો. અવર ડિવાઇસ, આપણું સાધન મોસ્કીટો ટ્રેપ ઇઝ રેડી. સાધન મોસ્કીટો પડવા માટે રેડી એટલે કે તૈયાર છે. હેંગ ઇટ એટલે લટકાવવું. સાઈડ યોર હાઉસ એટલે કે તમારા ઘરની અંદર અથવા રૂમ. એ મિત્રો આપણે શું બનાવ્યું અત્યારે? મોસ્કીટો ટ્રેપ. મોસ્કીટો ટ્રેપ તમે ઘરે બનાવી શકો છો અને તમે તમારા ઘરમાં અથવા રૂમમાં એને લટકાવી શકો છો. કે મિત્રો આપણે જોઈએ હાઉ ઇટ વર્ક્સ. તમને એમ થતું હોય છે કે આપણે મોસ્કીટો ટ્રેપ બનાવીએ, એમાં કેવી રીતે ભાઈ મચ્છર અથવા માખી અંદર ભરાઈ ગયા એ કેવી રીતે કામ કરે છે? દરેકની મનમાં પ્રશ્ન થતો જ હશે. અહીંયા આપણને આપ્યું છે હાઉ ઇટ વર્ક્સ એટલે તે કેવી રીતે કામ કરે છે ભાઈ મોસ્કીટો ટ્રેપ. મોસ્કીટો ટ્રેપ જોઈએ આપણે કેવી રીતે કામ કરે. સુગર વોટર એ શું થાય ભાઈ? સુગર એટલે ખાંડ, ખાંડનું પાણી. ડિશવોશિંગ લિક્વિડ એટલે કે વાસણ ધોવા માટેનું લિક્વિડ. લિક્વિડ એટલે શું થાય ભાઈ? પ્રવાહી. એન્ડ અધર ફૂડ આઇટમ્સ, બીજી જે ખાવાની વસ્તુ હતી સફરજનના ટુકડા એ બધું શું કરશે ભાઈ? એટલે એટ્રેક્ટ ધ ફ્લાઇઝ એન્ડ મોસ્કીટોઝ. એ માખી અને મચ્છરને એટ્રેક્ટ એટલે આકર્ષશે. they will enter the trap. તેથી તેઓ ટ્રેપમાં દાખલ થશે. તમને ખબર છે ને એક સુગર એટલે શું હોય? ખાંડનું પાણી હોય અને ખાવાની વસ્તુઓ પડી હોય ત્યાં ઓટોમેટિક મચ્છર અને માખી આવી જાય છે. એ જ રીતે જો આ બધી વસ્તુ આપણે બોટલમાં મૂકીશું મિત્રો તો શું થશે? એમને આકર્ષણ થશે એટલે ત્યાં આવશે. એટલે આપણને કહ્યું છે they will enter the trap. તેથી તેઓ ટ્રેપમાં દાખલ થશે. they will fall into the liquid. તેઓ ક્યાં પડશે ભાઈ? પ્રવાહી જે અંદર ભર્યું છે આપણે એમાં પડશે. ફોલ ઇન્ટુ એટલે નીચે પડવું. ઓકે, ની અંદર પડશે. their wings એટલે શું થાય ભાઈ? પાંખો. તેમની પાંખો their wings will be wet એટલે કે ભીની. તેમની પાંખો શું થઈ જશે? ભીની થઈ જશે. they will not be able to fly back. તેઓ ફરીથી ઉડવા માટે શું થશે ભાઈ? સક્ષમ હશે નહીં, ફરીથી ઉડી શકશે નહીં. અહીંયા આપણને એક નોટ આપી છે એટલે કે એક નોટ આપી છે ધ ડિસ્ટન્સ બિટવીન ધ અપસાઇડ ડાઉન નેક એન્ડ ધ લિક્વિડ બોટમ should not be more than 2 સેન્ટીમીટર. એટલે કે જે બોટલ આપણે અંદર લગાવી છે એ ઢાંકણ કાઢીને એના વચ્ચે અને નીચે લિક્વિડ વચ્ચેનું ડિસ્ટન્સ 2 સેન્ટીમીટરથી વધારે હોવું જોઈએ નહીં. કે મિત્રો તો આપણે આ કેવી રીતે વર્ક કરે છે? આપણે મોસ્કીટો ટ્રેપ એના વિશે જોયું. હવે આપણે એક્ટિવિટી બી આપી છે રાઇટ ટી ઓર એફ.
ટી એટલે શું થાય ભાઈ ટ્રુ, ઓર એફ એટલે ફોલ્સ. ઇન ધ બોક્સ, બોક્સમાં ટ્રુ ઓર ફોલ્સ લખો. કરેક્ટ ધ ફોલ્સ સ્ટેટમેન્ટ્સ, રાઇટ ધેમ. કે જે ખોટું વાક્ય છે તેને શું કરો ભાઈ કરેક્ટ કરો, સાચું કરો અને એને લખો. ફર્સ્ટ સેન્ટેન્સ છે મોસ્કિટોઝ એન્ડ ફ્લાઇઝ આર અવર કોમ્પિટિટર્સ. કોમ્પિટિટર્સ એટલે શું થાય મિત્રો? પ્રતિસ્પર્ધી, જે આપણે જોડે સ્પર્ધામાં હોય એ આપણે શું કહીએ? કોમ્પિટિટર્સ. તો શું છે ભાઈ? મોસ્કિટોઝ ફ્લાઇઝ આર અવર કોમ્પિટિટર્સ, એટલે કે મચ્છર અને માખી આપણા કોમ્પિટિટર્સ છે મિત્રો. આપણે આ વાક્ય કેવું છે મિત્રો? ખોટું છે. તો આપણે અહીંયા શું લખીશું? એફ. વાક્યને આપણે શું કરીશું? ફરીથી સુધારીને લખવાનું છે. તો આપણે સુધારીને સેન્ટેન્સને કેવી રીતે લખીશું મિત્રો? ચાલો બોલો. આપણે આ સેન્ટેન્સને સુધારીને લખીએ. મોસ્કિટોઝ એન્ડ ફ્લાઇઝ આર પેસ્ટ્સ. મોસ્કિટો અને ફ્લાઇઝ એ શું છે ભાઈ? જંતુઓ છે. પછી આપણે નેક્સ્ટ જોઈએ. મોસ્કિટોઝ પ્રિપેર અ સિમ્પલ ટ્રેપ ટુ કિલ મેન. આ વાક્ય તો આપણને પ્રથમ નજરે જ ખોટું લાગી જાય છે મિત્રો. કેવી રીતે? અહીંયા શું આપ્યું છે? મોસ્કિટોઝ પ્રિપેર અ સિમ્પલ ટ્રેપ, એટલે શું ભાઈ? મચ્છરો ટ્રેપ બનાવે છે માણસને મારવા માટે? નહીં, ટ્રેપ તો કોણ બનાવે છે? માણસ બનાવે છે. કોને મારવા માટે ભાઈ? મોસ્કિટોને. તો આ વાક્ય કેવું આપ્યું છે? એકદમ ઉલટું આપ્યું છે. એ કેવું છે? ફોલ્સ. તો આપણે ફોલ્સનો એફ લખીશું. આ પછી એને આપણે કરેક્ટ કરીશું. શું કરીશું? મેન પ્રિપેર સિમ્પલ ટ્રેપ ટુ કિલ મોસ્કિટોઝ. માણસ સિમ્પલ ટ્રેપ બનાવે છે મોસ્કિટોઝ એટલે કે મચ્છરને મારવા માટે. એના પછીનો સેન્ટેન્સ છે ડોન્ટ રિમૂવ ધ બોટમ ઓફ ધ બોટલ, એટલે કે જે પ્લાસ્ટિકની બોટલ લીધી હતી આપણે બનાવવા માટે, એના બોટમ એટલે કે તળિયાને રિમૂવ કરવો નહીં. તો આ સેન્ટેન્સ સાચું છે. એટલે કે બોટલના તળિયાને રિમૂવ કર્યું હતું મિત્રો? નહીં. તો આ કેવું છે? આ સેન્ટેન્સ સાચું છે. આપણે ટી લખીશું. ટ્રુ. ટુ પાર્ટ્સ ઓફ ધ બોટલ આર એટેચ્ડ. એ બોટલના બંને ભાગોને શું કર્યું છે ભાઈ? એટેચ એટલે કે જોડ્યા છે. તો આપણે આ બોટલના બે ભાગોને જોડ્યા હતા ને, તો પછી આ સેન્ટેન્સ કેવું આવશે? ટ્રુ. આપણે એ બોટલના બે ભાગોને શેનાથી જોડ્યા હતા? પેપર અથવા સેલો ટેપથી. આપણું આ સેન્ટેન્સ સાચું થશે. મિત્રો હવે આપણી પાસે બીજું સેન્ટેન્સ છે યુઝ સીઝર્સ ટુ કટ ધ ફૂડ આઇટમ, એટલે કે ખાવાની વસ્તુઓ છે તેને કાપવા માટે શેનો ઉપયોગ કરો? સીઝરનો કે કાતરનો ઉપયોગ કરો. તો આ સેન્ટેન્સ કેવું છે મિત્રો? ફોલ્સ. કોને કાપવા માટે સીઝરનો ઉપયોગ કરવાનો આવી જ નહોતું. આપણે એ સેન્ટેન્સને ફરીથી સુધારીને લખીશું. યુઝ સીઝર્સ ટુ કટ ધ બોટલ ઓર સેલો ટેપ. કાતરનો ઉપયોગ બોટલ અથવા શું કરવા ભાઈ? સેલો ટેપ એ કાપવા માટે કરો. ઓકે. તો પછી આપણે આગળની એક્ટિવિટી સી નો અભ્યાસ કરીએ મિત્રો. એક્ટિવિટી સી માં આપણને આપ્યું છે ફિલ ઇન ધ બ્લેન્ક્સ, એટલે કે ખાલી જગ્યાઓ પૂરો. યુઝિંગ ધ વર્ડ્સ ધ બ્રેકેટ્સ. કૌંસમાં શબ્દો આપ્યા છે એ શબ્દોનો ઉપયોગ કરીને એ જગ્યા પૂરો. કૌંસમાં શબ્દો ક્યાં આપ્યા છે? આપણને નીચે આપ્યા છે. ટૂક, સીઝર્સ, કટ, રાઇટ ડાઉન, પછી શું છે? રિમૂવ્ડ, ટીકી ટેપ અને સ્ટીચડ. આપણે જોઈએ શું આવે સૌ પ્રથમ. ત્યાં જોઈએ મહેશ પ્રિપેર અ મોસ્કિટો ટ્રેપ. મહેશે મોસ્કિટો ટ્રેપ બનાવી છે. હી ઇઝ ડિસ્ક્રાઇબિંગ ધ સ્ટેપ્સ, કે તે તેના પગલાઓનું વર્ણન કરી રહ્યો છે. તેને કેવી રીતે બનાવી જોઈએ. શું આવે સૌ પ્રથમ? આઈ બ્લેન્ક અ બોટલ. મહેશ કહેતો હોય પોતે વર્ણન કરતો તો શું કહે? મેં શું કર્યું ભાઈ? બોટલને લીધી. આઈ ટુક અ બોટલ. પછી બીજું સેન્ટેન્સ છે આઈ બ્લેન્ક ધ બોટલ વિથ બ્લેન્ક. પછી શું કર્યું હોય? બોટલ લીધા પછી એને કટ કરી હોય તો આપણે બીજું ઓપ્શન અહીંયાથી લઈશું. શું? કટ. આઈ કટ ધ બોટલ વિથ. કોનાથી બોટલ કટ થાય ભાઈ? સીઝર્સથી. વિથ સીઝર્સ. એના પછી છે આઈ બ્લેન્ક ધ કેપ. કેપને શું કરવાની હતી ભાઈ? રિમૂવ. તો અહીંયા રિમૂવ છે તો અહીંયા છે આપણે જોડે રિમૂવ. તો કર્યું તો શું લખીશું? આઈ રિમૂવ ધ કેપ. ધેન આઈ પુટ ધ પાર્ટ. પછી મેં જે
કાપેલો ભાગ હતો બોટલનો એને શું કર્યું ભાઈ, અપસાઇડ ડાઉન ઓન ધ બોટલ. પછી અપસાઇડ ડાઉન ઓન ધ બોટલ. એના પછી આઈ બ્લેન્ક બોથ ધ પાર્ટ્સ વિથ અ, બંને પાર્ટને શું કર્યું ભાઈ, આઈ સ્ટીચડ એટલે શું કર્યું, જોઈન્ટ કર્યા બંને પાર્ટને. વિથ અ, કોનાથી ભાઈ, સ્ટીકી ટેપ એટલે કે ચોંટાડવાની ટેપથી મેં બંને પાર્ટને જોડી દીધા. માય ટ્રેપ વોઝ રેડી અને મારી ટ્રેપ તૈયાર હતી. ઓકે મિત્રો, તો મહેશે આ મોસ્કીટો ટ્રેપને ડિસ્ક્રાઇબ કરી છે. એક્ટિવિટી ડી માં આપણને આપ્યું છે મેક અ ડિવાઇસ, ડિવાઇસ બનાવવું ટુ કેચ ધ મોસ્કીટોઝ એન્ડ ફ્લાઇઝ, મક્ખીઓ અને મચ્છરને પકડવા માટે ડિવાઇસ બનાવો. યોર ટીચર વિલ હેલ્પ યુ, તમારા શિક્ષક તમને મદદ કરશે. આ પ્રવૃત્તિ કરવા માટેની સૂચનાઓ હેલ્પલાઇનમાં આપેલી છે. શું જરૂર પડશે, ચાલો જોઈએ. જરૂરી સામગ્રી બોટલ, ગ્રુપની સંખ્યા મુજબ. ફૂડ આઇટમ્સ, કે ફૂડ આઇટમ્સમાં આપણે શું શું લઈ શકીએ ભાઈ મોસ્કીટો ટ્રેપમાં, સુગર, વોટર, પીસ ઓફ એપલ એટલે સફરજનના ટુકડા, ડિશ વોશિંગ લિક્વિડ એટલે કે વાસણ ધોવા માટેનો લિક્વિડ, સીઝર્સ એટલે કાતર, કટર્સ અને નાઇફ્સ એટલે ચપ્પુ એટસેટ્રા એટલે વગેરે વગેરે. એના પછી આપણે શું કરવાનું છે ભાઈ, 5 વિદ્યાર્થીઓના ગ્રુપ બનાવવાના છે વર્ગમાં. દરેક ગ્રુપને બોટલ કાપવા જુદી જુદી વસ્તુઓ આપો. આપણે શું કરીશું ભાઈ, 5 વિદ્યાર્થીઓના ગ્રુપ બનાવશું, એમને બોટલ કાપવા માટે શું આપશું, જુદી જુદી વસ્તુઓ આપશું. કેવી ભાઈ, કાતર, કટર, છરી, અલગ અલગ વસ્તુઓ આપીશું. આ જ રીતે બોટલના 2 ભાગને જોડવા માટે આપણે શું ઉપયોગ કરતા હતા ભાઈ, સેલો ટેપ. તો આના માટે શું આપીશું બધાને, સ્ટેપલર, પછી શું આપીશું, યુપિન અને ક્લિપ એવી અલગ અલગ વસ્તુઓ આપીશું. તો શું થશે, દરેક જોડે અલગ અલગ વર્ણન આવશે ભાઈ. એકાદ ગ્રુપને બંને બોટલ જોડવા બોટલની સાઈડમાંથી બંને બાજુ કાણા પાડી અને તેમાં પાતળો સળિયો ભરાવાનો પણ કહો. અને કેટલાક વિદ્યાર્થીઓને શું કરવાનું ભાઈ, 2 બોટલ જોઈન કરવા માટે શું કહેવાનું ભાઈ, અંદર કાણા પાડો અને એના પછી અંદર સળિયો ભરાવી દો. આ રીતે દરેકને અલગ અલગ વસ્તુઓનો ઉપયોગ કરવાનો છે. મોસ્કીટો ટ્રેપ ફૂડ આઇટમમાં અલગ અલગ વસ્તુઓ આપો. અને ફૂડ આઇટમમાં આપણે કેવી લેવાની છે ભાઈ, અલગ અલગ વસ્તુઓ લેવાની છે. જેમ કે સુગર એટલે કે ખાંડ, વોટર એટલે પાણી, પીસ ઓફ ગ્રેપ્સ એટલે દ્રાક્ષ, એપલ એટલે એપલ અને દ્રાક્ષના ટુકડા. આમ કાઢવાથી દરેક ગ્રુપનું શું થશે ભાઈ, વર્ણન અલગ થશે, કારણ કે દરેકે અલગ અલગ વસ્તુ યુઝ કરી છે મોસ્કીટો ટ્રેપમાં. દરેક ગ્રુપ પાસે મોસ્કીટો ટ્રેપની પ્રોસેસનું વર્ણન કરાવો અને દરેકે કેવી મોસ્કીટો ટ્રેપ કેવી રીતે બનાવી એ પ્રોસેસનું શું કરવાનું છે, વર્ણન કરવાનું છે. આપણને આગળની એક્ટિવિટી હતી એક્ટિવિટી સીમાં, જેમાં મહેશે ડિસ્ક્રાઇબ કર્યું હતું એની મોસ્કીટો ટ્રેપનું, એ રીતે તમારે વર્ણન કરવાનું છે મિત્રો. આ રીતે આ મહેશે આપ્યું છે મોસ્કીટો ટ્રેપ કેવી રીતે બને, એ રીતે તમારે પણ મોસ્કીટો ટ્રેપનું વર્ણન કરવાનું છે અહીંયા એક્ટિવિટી ડીમાં. ઓકે મિત્રો, આપણી એક્ટિવિટી અહીંયા પૂરી થાય છે.